Example sum of reconstruction of companies. Hello and welcome to my channel Bcom Easy Learning. આજના વિડીયોમાં આપણે વધુ એક એક્ઝામ્પલ સમજોશું જે છે રિકન્સ્ટ્રક્શન ઓફ કંપનીઝનો કોર્પોરેટ એકાઉન્ટિંગમાં. અને જો તમે આની પહેલાંના વિડીયોઝ ન જોયા હોય તો આ એક સિરીઝમાં વિડીયો છે, તો પહેલાં એ જોઈ લેજો. આમાં ડાયરેક્ટ નહીં સમજાય એટલે. The balance sheet of Viral Company Limited as on 31st 3 2017 is as under. Balance sheet આપી છે આપણે અને as on 1st April 2010 new company, just a second, there is a mistake of and 17 is possible. As on 1st April 2017, new company Manoj Limited to be formed to take over the business of Viral Limited. Manoj Limited આપણે 1/4/2017 ના બનાવી છે અને નેક્સ્ટ ડેટના વિરલ લિમિટેડને એબ્ઝોર્બ કરવા માટે, ટેક ઓવર કરવા માટે. In the form of reconstructionના ફોર્મમાં the following terms and conditions were approved. નીચેની ટર્મ્સ અને કન્ડિશન્સ અપ્રૂવ થઈ છે. The debenture holders of Viral Limited are to be given such total number of 12% debenture of Manoj Limited so that they will earn the same amount of interest that they earning at present. આ એડજસ્ટમેન્ટ તો આપણે કેટલાય સમમાં જોયો છે. અમાલ્ગમેશનમાં એ છે, આવા એડજસ્ટમેન્ટ્સ એબ્ઝોર્પ્શનમાં એ છે અને હવે રિકન્સ્ટ્રક્શનમાં એ છે. આમાં આપણે મનોજ લિમિટેડના 12%ના ડિબેન્ચર્સ આપવાના છે. વિરલ લિમિટેડના જે 9% વાળા ડિબેન્ચર્સ છે ને, જેમાં એને 9% જેટલું ઇન્ટરેસ્ટ મળતું હતું એટલું જ ઇન્ટરેસ્ટ એને 12% મળવું જોઈએ. એ રીતે Manoj Limited will issue 48% of the share out of total number of shareholders of Viral Limited at face value of ₹100. 100 રૂપીસની ફેસ વેલ્યુ વાળા આપણે શેર્સ આપવાના છે 48%માં. 5 લાખ આપણી આગળ છે તો હવે 48% આપણે નવા શેર ઇસ્યુ કરવાના છે. બાકી બધા એમને નથી આપવાના. Liquidation expense of ₹2,000 will be borne by and paid by new company. New company liquidation expense ને પે કરે છે. Prepare required accounts in the books of Viral Limited and show balance sheet in the books of new company after implementation of reconstruction scheme. So આપણે એક તો એકાઉન્ટ્સ બનાવવાના છે, ક્લોઝિંગ એકાઉન્ટ્સ, અને એક નવી કંપનીની બુકમાં બેલેન્સ શીટ બનાવવી છે. અને પહેલાંનો સમ કર્યો તો એમાં આપણે જર્નલ એન્ટ્રીઝ કરી હતી. હવે આમાં એકાઉન્ટ્સ અને બેલેન્સ શીટ. તો આપણે સૌથી પહેલાં તો પરચેસ કન્સિડરેશનનું વર્કિંગ કરી લઈ. તો વર્કિંગ નોટ 1, calculation of purchase consideration. પરચેસ કન્સિડરેશનનું કેલ્ક્યુલેશન, તો એમાં આપણે એક જ વસ્તુ આપી છે કે 48% નવા શેર્સ આપ્યા છે. તો આપણા ઇક્વિટી
શેર કેપિટલ એ આપણે બે રીતે કરી શકીએ. એક તો આપણે શું કરીએ કે ડાયરેક્ટ આપણે જે 5 લાખ છે એના જ 48% કરીને આપણી કેપિટલ લખી નાખીએ. અને કા પછી તમે એવી રીતે કરો કે શેર્સના 5000 શેર્સ છે એના 48% કરો પછી એને 100 ફેસ વેલ્યુ સાથે મલ્ટીપ્લાય કરો. આપણે ડાયરેક્ટ જ કરીએ તો 5 lakh into 48%. 5 lakh into 48% એટલે 2,40,000. તો આવું પરચેસ કન્સિડરેશન આવ્યું 2,40,000 કેમ કે બીજું કંઈ આપણે પરચેસ કન્સિડરેશનમાં નથી આપેલું. અને હવે આપણે હજી વર્કિંગ તો કરવા જશે બટ હવેના જે બધા વર્કિંગ છે એ આપણે ન્યૂ કંપની માટે કરવાના છે. ઓલ્ડ કંપની નીચે એકાઉન્ટ્સ કરવાના છે એમાં બીજા કંઈ વર્કિંગ નહીં આવે. તો આપણે હવે પહેલાં એકાઉન્ટ્સ બનાવી લઈ પછી નવી બુક્સના નું એમ કે નવી બુક કંપની માટેનું જે વર્કિંગ કરવાના છે એ પછી કરશું એટલે આમાં બે મિક્સ ના થાય. સો required accounts in the books of Viral Limited. સો હવે આપણે એકાઉન્ટ્સ ડ્રો કરી લઈ. સો હવે આપણે એકાઉન્ટ્સમાં રિયલાઇઝેશન એકાઉન્ટ, ન્યૂ કંપની એટલે કે મનોજ લિમિટેડ એકાઉન્ટ, ઇક્વિટી શેર હોલ્ડર્સ એકાઉન્ટ અને આપણે પરચેસ કન્સિડરેશનમાં ઇક્વિટી શેર્સ મળ્યા છે એટલે મનોજ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ આટલા બનાવ્યા. હવે આમાં આપણે એન્ટ્રી પુટ કરતા જશું. તો સૌથી પહેલી એન્ટ્રી એસેટ્સને ટ્રાન્સફર કરવાની. તો બધી એસેટ્સને અહીંયા રિયલાઇઝેશન એકાઉન્ટમાં ડેબિટ સાઇડ લખી લઈશું. તો ટુ બિલ્ડિંગ 2 lakh, to plant 1,60,000, to stock 30,000, to debtors 1,20,000, to bank 25,000, પ્રિલિમિનરી એક્સપેન્સ ના આવે અને P&L ના આવે. હવે આપણી બધી એસેટ્સ ટ્રાન્સફર થઈ ગઈ છે. હવે લાયબિલિટીઝને ટ્રાન્સફર કરી લઈ. તો લાયબિલિટીઝમાં આપણી આગળ એક તો 9% ડિબેન્ચર્સ છે અને એક ક્રેડિટર્સ છે. બાય 9% ડિબેન્ચર્સ એ છે આપણા 1 લાખના. બાય ક્રેડિટર્સ ને એ છે આપણા 80,000. સો આપણી અહીંયા બે એન્ટ્રી કમ્પ્લીટ થઈ છે. હવે થર્ડ એન્ટ્રી પરચેસ કન્સિડરેશન ડ્યુની PC ડ્યુની. તો ન્યૂ કંપની એકાઉન્ટ ડેબિટ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ. પરચેસ કન્સિડરેશન આપણું આવ્યું હતું 2,40,000.
રિયલાઇઝેશનમાં ક્રેડિટ સાઇડ બાય મનોજ લિમિટેડ એકાઉન્ટ 2,40,000. હવે થર્ડ એન્ટ્રી થઈ ગઈ. ફોર્થ એન્ટ્રી પરચેસ કન્સિડરેશન રિસીવ્ડની. તો મનોજ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ ડેબિટ ટુ મનોજ લિમિટેડ એકાઉન્ટ 2,40,000. બાય મનોજ લિમિટેડ ઇક્વિટી શેર એકાઉન્ટ 2,40,000. ફોર્થ એન્ટ્રી થયા પછી આપણું ન્યૂ કંપનીનું એકાઉન્ટ ક્લોઝ થઈ જાય. ફિફ્થ એન્ટ્રી ઇક્વિટી શેર હોલ્ડર્સની બધી વસ્તુ એને આપી દઈએ. તો આમાં ઇક્વિટી શેર હોલ્ડર્સની કઈ કઈ વસ્તુ છે તો એક તો શેર કેપિટલ છે, રિઝર્વ ફંડ છે, પ્રોફિટ ફંડ છે. એ આપણી અહીંયા હજી એક મિસ્ટેક છે, અહીંયા પ્રોફિટ ફંડ નહીં આવે, પ્રોવિડન્ટ ફંડ છે, પ્રોફિટ ફંડ નથી. તો એ આપણી લાયબિલિટી કહેવાય. એ અહીંયા આપણે રિયલાઇઝેશનમાં ક્રેડિટર્સ અને ડિબેન્ચર સાથે લખી નાખશું. પ્રોવિડન્ટ ફંડ 10,000. તો આપણે હવે શેર હોલ્ડર્સની રિઝર્વ ફંડ છે, કેપિટલ છે, આ સાઈડ P&L છે, અને પ્રિલિમિનરી એક્સપેન્સ. તો એ એસેટ સાઈડની વસ્તુ આપણે ડેબિટ સાઈડ લખશું અને લાયબિલિટી સાઈડની વસ્તુ આપણે ક્રેડિટ સાઈડ લખશું. તો પ્રિલિમિનરી એક્સપેન્સ 35,000 ટુ preliminary expense 35,000. P&L 1,30,000. અને આ સાઈડ શેર કેપિટલ છે, ₹5 લાખની, અને રિઝર્વ ફંડ છે 10,000નું. ફિફ્થ એન્ટ્રી આપણી અહીંયા થઈ ગઈ છે. હવે જી આ એકાઉન્ટને આપણે ક્લોઝ કરી દઈએ. તો આ બધા શેર્સ જે નવા આવ્યા છે એ આપણે જૂના શેર હોલ્ડર્સને આપી દઈએ. તો અહીંયા બાય ઇક્વિટી શેર હોલ્ડર્સ 2,40,000. આ એકાઉન્ટ ક્લોઝ થઈ ગયું આપણું. અને આપણે અહીંયા લખી લઈએ તો 2
Manoj Limited equity share account 2,40,000. હવે આપણે રિયલાઇઝેશન એકાઉન્ટને ક્લોઝ કરી દઈએ. તો આમાં આપણે આ સાઈડનો ટોટલ વધારે લાગે તો પહેલાં એ સાઈડનો કરશું. 2 લાખ પ્લસ 1,60,000 પ્લસ 30,000 પ્લસ 1,20,000 પ્લસ 25,000 એટલે 5,35,000 આપણો રિયલાઇઝેશનનો ટોટલ આવશે. 5,35,000 5,35,000 by equity shareholders. આ ક્રેડિટ સાઇડ છે એટલે લોસ. તો -1 લાખ -80,000 -2,40,000 -10,000 એટલે 1,05,000 આવે છે આપણું લોસ. આ લોસ આપણે ઇક્વિટી શેર હોલ્ડર્સ આમાં ક્રેડિટ સાઈડ આવી તો આમાં ડેબિટ ટુ રિયલાઇઝેશન એકાઉન્ટ 1,05,000 ટોટલ કરી લઈએ તો 1 લાખ પ્લસ 2,40,000 પ્લસ 1,30,000 પ્લસ 35,000 એટલે 5,10,000. આ સાઈડે 5,10,000 છે આપણું ઇક્વિટી શેર હોલ્ડર્સનું એકાઉન્ટ ટેલી થઈ જાય એટલે આપણો સમ સાચો છે. આ તો આવી ગયું. હવે નવી કંપનીની બુક્સમાં વર્કિંગ કરી અને બેલેન્સ શીટ બનાવી લઈ. તો એમાં કયા કયા વર્કિંગ જોશે હવે આપણે. એક તો આ ડિબેન્ચર્સનું વર્કિંગ કરવાનું છે અને એક આપણે નેટ એસેટનું વર્કિંગ કરવાનું છે. એક વર્કિંગ નોટ આપણે કઈ રીતે પરચેસ કન્સિડરેશનની તો અહીંયા વર્કિંગ નોટ 2 calculation of ડિબેન્ચર્સ. તો હવે આપણે ડિબેન્ચર્સ કેવી રીતે આપવાના છે કે એને જેટલું ઇન્ટરેસ્ટ 9% મળતું હતું એટલું જ ઇન્ટરેસ્ટ એને 12% મળવું જોઈએ. તો આપણે પહેલાં તો ઇન્ટરેસ્ટ એને અત્યારે મળે છે કેટલું એ ફાઇન્ડ કરી લઈ. તો interest is equals to 1 lakh into 9% એટલે 9,000 ઇન્ટરેસ્ટ એને અત્યારે મળે છે. હવે આપણે amount of new ડિબેન્ચર્સ કરીએ તો 9,000 ડિવાઈડ બાય આપણે કેટલા પર્સન્ટના 12%ના નવા ડિબેન્ચર્સ આપવાના છે. તો એને ડિવાઈડ બાય 12% કરીએ એટલે આપણે ડિબેન્ચર્સની અમાઉન્ટ મળી જાય. તો 9,000 ડિવાઈડ બાય 12% એટલે 75,000ના આપણે એને નવા ડિબેન્ચર્સ આપવાના છે.
હવે આપણે નેટ એસેટની વર્કિંગ કરીને જોઈ લઈએ કેપિટલ રિઝર્વ આવે છે કે પછી ગુડવિલ આવે છે. વર્કિંગ નોટ 3. Calculation of net asset. તો સૌથી પહેલા એસેટ્સ લખી લઈ. તો બિલ્ડિંગ 2 લાખ, બિલ્ડિંગ 2 lakh, plant 1,60,000, plant 1,60,000, સ્ટોક છે 30,000 નો, એના પછી ડેટર્સ છે 1,20,000 ના, ડેટર્સ 1,20,000 ના, બેંક છે 25,000 ની, પ્રિલિમિનરી એક્સપેન્સ ને P&L તો આવે નહીં, આપણી એસેટ્સ બધી લખાઈ ગઈ છે. હવે એનો ટોટલ કરી લઈ. 2 lakh plus 1,60,000 plus 30,000 plus 1,20,000 plus 25,000 એટલે 5,35,000 આપણો એસેટ્સનો ટોટલ આવ્યો. હવે એમાંથી લેસ કરશું આપણે લાયબિલિટીઝને. તો આપણી લાયબિલિટીઝ કઈ કઈ છે? એક તો ડિબેન્ચર્સ છે, ક્રેડિટર્સ છે અને પ્રોવિડન્ટ ફંડ છે. તો આપણે 9% ડિબેન્ચર્સ હતા, પણ આપણે હવે નવી કંપની માટે વર્કિંગ કરીએ છીએ તો આપણે આ કેલ્ક્યુલેશનમાં 12% ડિબેન્ચર્સ અને એની જે અમાઉન્ટ ગઈ હતી એ આપણે લખશું અહીંયા લાયબિલિટીઝમાં. તો 12% debentures 75,000, ક્રેડિટર્સ છે આપણા 80,000 ના અને પ્રોવિડન્ટ ફંડ છે 10,000. આનો ટોટલ કરી લઈ તો 75,000 પ્લસ 80,000 પ્લસ 10,000 એટલે 1,65,000. તો આપણી નેટ એસેટ કેટલી આવી? તો 5,35,000, 3,70,000 ની આપણી નેટ એસેટ્સ આવી. 3,70,000. હવે આપણું પરચેસ કન્સિડરેશન છે 2,40,000 અને નેટ એસેટ આપણી આવી 3,70,000. તો નેટ એસેટ્સ વધારે છે એટલે કેપિટલ રિઝર્વ. તો વર્કિંગ નોટ 4 capital reserve is equals to net assets minus purchase consideration.
જો કદાચ નેટ એસેટ્સ ઓછી હોત પરચેસ કન્સિડરેશન કરતાં તો ગુડવિલ આવત ને ગુડવિલ ઇઝ ઇક્વલ્સ ટુ પરચેસ કન્સિડરેશન માઇનસ નેટ એસેટ્સ. હવે આપણી નેટ એસેટ અહીંયા છે 3,70,000ની અને પરચેસ કન્સિડરેશન છે 2,40,000. તો આપણે કેપિટલ રિઝર્વ આવશે 3,70,000 માઇનસ 2,40,000 એટલે 1,30,000નું આપણું કેપિટલ રિઝર્વ આવશે. રૂપીસ. આ વર્કિંગ ડે અહીંયા આપણે થઈ ગયા છે. હવે આપણે બેલેન્સ શીટ બનાવી લઈએ. બેલેન્સ શીટ ઓફ મનોજ લિમિટેડ, કેમ કે એ આપણી નવી કંપની છે, નવી કંપનીની બેલેન્સ શીટ કરવાની છે આપણે. એઝ ઓન 1/4/2017 after રિકન્સ્ટ્રક્શન પછીની. તો હવે આપણે બેલેન્સ શીટ વર્ટિકલ બેલેન્સ શીટ બનાવી લઈએ. તો આપણી બેલેન્સ શીટ પર્ટિક્યુલર નોટ નંબર એમાઉન્ટ રૂપીસ. હવે આપણે એમાં એક એક વસ્તુ એના સિક્વન્સ પ્રમાણે લખતા જઈએ. આમાં સિક્વન્સ મેન્ટેન કરવો કમ્પલસરી છે. ફર્સ્ટ આપણું ઇક્વિટી એન્ડ લાયબિલિટી. ઇક્વિટી એન્ડ લાયબિલિટી એમાં ફર્સ્ટ શેરહોલ્ડર્સ ફંડ, એમાં એ શેર કેપિટલ આપણી છે ટોટલ આપણે અમાઉન્ટમાં આવે છે 2,40,000 અને 100નો શેર છે એટલે 2,400 શેર્સ છે આપણા. 2,400 ઇક્વિટી શેર ઓફ ₹100 each એટલે 2,40,000. હવે એમાં બી પોઈન્ટ છે રિઝર્વ્સ એન્ડ સરપ્લસ. એમાં આવશે કેપિટલ રિઝર્વ. એ આપણી 1,30,000 છે, બટ આપણે 2,000 લિક્વિડેશન એક્સપેન્સ પે કર્યો છે એટલે એ માઇનસ કરીને આવશે એટલે 1,30,000 માઇનસ 2,000 એટલે 1,28,000. એના પછી આપણું સેકન્ડ પોઈન્ટ નોન કરંટ લાયબિલિટી. એમાં આપણે બે આવશે, આમાં એક જ આવશે, કરંટમાં બે આવશે. નોન કરંટમાં એક ડિબેન્ચર્સ આવશે, બટ એ આપણાવાળા 12%ના. આમાંથી જ બધું લખતું જવાનું. 12% ડિબેન્ચર 75,000. 12% ડિબેન્ચર 75,000.
એના પછી પોઈન્ટ નંબર 3, કરંટ લાયબિલિટી. કરંટ લાયબિલિટીમાં ક્રેડિટર્સ અને પ્રોવિડન્ટ ફંડ. ક્રેડિટર્સ છે આપણે 80,000ના અને પ્રોવિડન્ટ ફંડ છે 10,000, એટલે 90,000 એ આવશે. હવે આપણી લાયબિલિટી સાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈ ટોટલ કેટલો આવે છે આપણો. 2,40,000 plus 1,28,000 plus 75,000 plus 90,000 એટલે 5,33,000. હવે આપણું મેઇન પોઈન્ટ એટલે કે રોમનમાં 2 એસેટ્સ, એમાં 1 નંબર નોન કરંટ એસેટ્સ, એમાં એ ટેન્જિબલ ફિક્સ્ડ એસેટ્સ. એમાં આપણે છે બિલ્ડિંગ અને પ્લાન્ટ 2 લાખ ને 1,60,000. બિલ્ડિંગ 2 લાખ અને પ્લાન્ટ 1,60,000. હવે આપણું બી પોઈન્ટ ઇન્ટેન્જિબલ ફિક્સ્ડ એસેટ્સ, એમાં કાંઈ નથી. આનો ટોટલ 3,60,000 બહાર જવા દઈ. પોઈન્ટ નંબર 2 કરંટ એસેટ્સ. કરંટ એસેટ્સમાં આપણી એક સ્ટોક, ડેટર્સ અને બેંક છે. તો સ્ટોકને આપણે ઇન્વેન્ટરી કહેવાય. ઇન્વેન્ટરીઝ કે પછી સ્ટોક જે તમે લખો એ, તો એ છે 30,000નો. બીજો છે ડેટર્સ એટલે કે ટ્રેડ રિસીવેબલ્સ એટલે ડેટર્સ. એ છે આપણો 1,20,000ના. એના પછી બેંક છે 25,000. બટ બેંક છે તો આપણી 25,000ની, પણ એમાંથી આપણે 2,000 લિક્વિડેશન એક્સપેન્સ પે કર્યો છે, એટલે એ માઇનસ કરીને 23,000. આનો ટોટલ કરી નાખીએ તો 30,000 પ્લસ 1,20,000 પ્લસ 23,000 એટલે 1,73,000. ટોટલ એસેટ સાઈડનો આપણે જોઈ લઈએ કેટલું જ 1,73,000 પ્લસ 3,60,000 એટલે 5,33,000.
સો આપણી બેલેન્સ શીટની ટોટલ લાયબિલિટી અને ટોટલ એસેટ્સ ટેલી થઈ ગયા છે. સો અહીંયા આ સમ કમ્પ્લીટ થાય છે. કાંઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ કરજો અને થેન્ક્સ ફોર વોચિંગ.